હેલો ફ્રેન્ડ, નિરાલી કિચનમાં આજે બનાવીશું બોમ્બેની ફેમસ અને ટેસ્ટમાં એકદમ ડિલિશિયસ એવી વેજ ગ્રીલ સેન્ડવિચ. નવી રેસીપી નિહાળવા માટે નિરાલી કિચન ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો. ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ આપણે ગ્રીલ સેન્ડવિચનો મસાલો બનાવી લઈશું. તો એના માટે આપણે 1 ટીસ્પૂન વરિયાળી લઈ લઈશું, 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ચમચી જેટલી મરી અને 8 થી 10 નંગ લવિંગ. તો એને આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો અહીંયા આપણે આ બધા મસાલાને લો ફ્લેમ ઉપર રોસ્ટ કરવાના છે. તો અહીંયા બધા મસાલા એકદમ સરસ રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. તો હવે એને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને આ મસાલા છે એને 2 મિનિટ માટે આપણે ઠંડા થવા દેશું અને પછી એને મિક્સર જારમાં લઈ લેશું અને હવે એને સારી રીતે ક્રશ કરી લઈએ. તો એ મેં મિક્સર જારમાં એકદમ સરસ રીતે પાવડર કરી દીધો છે. તો એકદમ બારીક પાવડર અહીંયા આપણે તૈયાર કરવાનો છે. હવે એની અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલી સૂંઠ પાવડર એડ કરી દઈશું, 1 ટેબલસ્પૂન જેટલું આમચૂર પાવડર એડ કરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/2 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણો ગ્રીલ સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો તમે ઘરે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી એવો આ મસાલો તૈયાર થશે. તો આ મસાલો એક વખત અચૂકથી બનાવજો. હવે આપણે ગ્રીલ સેન્ડવિચમાં લગાવવા માટેની ગ્રીન ચટણી અને રેડ ચટણી બે બનાવશું. ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ કોથમીર લીધી છે. હવે એની અંદર 5 નંગ મરચી એડ કરી દેશું. તો અહીંયા આપણે જે ગ્રીલ સેન્ડવિચની ગ્રીન ચટણી બનાવીએ એ થોડી સ્પાઇસી ચટણી હોય છે અને આપણે બોમ્બેની ફેમસ આપણે ગ્રીલ સેન્ડવિચ બનાવવાના છે તો ત્યાં ફુદીનો યુઝ નથી કરવામાં આવતો, જનરલી પાલક યુઝ કરે છે. તો અહીંયા મેં એક નાની વાડકી જેટલી પાલકને પાણીથી સાફ કરી અને કટ કરી લીધી છે. તો અહીંયા આપણે પાલક એડ કરશું. 1 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળિયાની દાળ લીધી છે, એને મેં અડધી કલાક પહેલાં પલાળી દીધી હતી. તો એ લઈ લેશું. એની અંદર આપણે થોડો મીઠો લીમડો એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ. હવે એમાં 1 ટીસ્પૂન જેટલો આપણે જે સેન્ડવિચનો મસાલો બનાવ્યો એ એડ કરી દઈશું અને 4 થી 5 આઈસ ક્યુબ એડ કરી દઈશું. અહીંયા આપણે ચટણી થોડી થીક રાખવાની છે તો પાણીની જરૂર પડે તો 2 થી 3 ટીસ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું અને એને સારી રીતે આપણે બ્લેન્ડ કરી દઈએ. તો અહીંયા આપણે જે ગ્રીન ચટણી છે તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જે ચટણી બનશે એકદમ ગ્રીન બનશે કારણ કે આપણે એમાં પાલક યુઝ કરી છે અને જનરલી બોમ્બે સ્ટાઇલ ગ્રીલ સેન્ડવિચમાં પાલકનો યુઝ કરવામાં આવે છે. અને આમાં તમે જો 4 થી 5 કળી લસણ એડ કરવું હોય તો પણ તમે કરી શકો. તો હવે આપણે ગ્રીલ સેન્ડવિચમાં લગાવવા માટેની લાલ ચટણી બનાવી લઈએ. તો લાલ ચટણી બનાવવા માટે અહીંયા મેં 8 થી 10 નંગ કાશ્મીરી મરચાંને ગરમ પાણીમાં અડધી કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા અને પાછળની ભાગથી કટ કરી અને એની અંદરથી રહેલા બીજ પણ મેં કાઢી લીધા હતા. તો હવે એને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ, 4 થી 5 કળી લસણને એડ કરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરી દઈશું, અડધા નંગ લીંબુનો રસ અને થોડું પાણી એડ કરી દઈએ. તો 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું અને હવે એને સારી રીતે બ્લેન્ડ કરી દઈએ. તો અહીં આપણી રેડ ચટણી પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બટેટાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો આપણે સેન્ડવિચમાં લગાવવા માટેનો બટેટાનો મસાલો બનાવી લઈશું. એના માટે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકશું. તેલનું પ્રમાણ સાવ ઓછું એવું જ રાખવાનું છે. તો અહીં તેલ છે એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી દઈશું, રાઈને ક્રેકલ થવા દઈશું. હવે એમાં 1/2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે નમક. ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે એમાં 2 નંગ બાફેલા બટેટા એડ કરી દઈએ. તો અહીંયા આપણો જે બટેટાનો મસાલો છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ફાઇનલી ગ્રીલ સેન્ડવિચને સર્વ કરશું. હવે આપણે અહીંયા ગ્રીલ સેન્ડવિચની જે બ્રેડ આવે એ બ્રેડ લઈ લેશું. તો બ્રેડ ઉપર સૌપ્રથમ આપણે બટર લગાવી દઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે પહેલાં બટર લગાવી દઈશું. હવે એના ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી સ્પાઇસી ગ્રીન ચટણી એ લગાવશું. તો આપણે અહીંયા જે ગ્રીન ચટણી લગાવીએ એનું લેયર થોડું આછું રાખવાનું છે અને હવે એના ઉપર આપણે જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું છે એ લગાવી દઈશું. તો અહીંયા આપણે ગ્રીલ સેન્ડવિચનું પહેલું લેયર છે તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે પાછી બટર લગાવી દઈશું. તો અહીંયા મેં એક
રેડ ચટણી લગાવીને બ્રેડ તૈયાર રાખી છે. અને હવે આપણે જે ત્રીજી બ્રેડ યુઝ કરશું એમાં બટર લગાવી દઈશું. તો અહીંયા આપણે જે ત્રીજી બ્રેડ યુઝ કરશું એના માટે આપણે ગ્રીન ચટણી થોડી લગાવી દઈશું. તો અહીંયા જે મેં ત્રીજી બ્રેડ છે એના ઉપર બટર અને ગ્રીન ચટણી લગાવી દીધી છે. તો હવે આપણે જે ફર્સ્ટ લેયર બનાવ્યું હતું એના ઉપર આપણે જે બટેટાનું સ્ટફિંગ લગાવ્યું છે એના ઉપર આપણે થોડા કાંદા છે એ સ્પ્રિંકલ કરી દઈશું. હવે એના ઉપર આપણે જે સેન્ડવિચનો મસાલો બનાવ્યો છે એ થોડોક સ્પ્રિંકલ કરી દઈએ. હવે એના ઉપર આપણે આ જે સેકન્ડ બ્રેડ છે એટલે કે સેકન્ડ લેયર છે એ મૂકી દઈશું. એના પર આપણે થોડું કેપ્સિકમ છે એકદમ બારીક કટ કરેલું એ સ્પ્રિંકલ કરી દઈશું. એના ઉપર આવી રીતના મેં કાકડી છે એની પતલી સ્લાઇસ કરી લીધી છે એ મૂકી દઈશું. અને આપણે મેં ટમેટાની પણ એકદમ પતલી સ્લાઇસ કરી લીધી છે એ મૂકી દઈશું. હવે એના ઉપર આપણે જે સેન્ડવિચ મસાલો છે એ સ્પ્રિંકલ કરી દઈશું. તો લાસ્ટમાં આપણે એના ઉપર ખમણેલું ચીઝ છે એ આવી રીતના એને સરસ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા આપણે જે ગ્રીલ સેન્ડવિચ છે એમાં ચીઝનું પ્રમાણ સારું એવું હોય છે એટલે અહીંયા મેં ચીઝનો ઉપયોગ વધુ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણું સેકન્ડ લેયર પણ તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે આ બ્રેડ છે મૂકી દઈશું અને એના ઉપર આપણે બટર લગાવી દઈએ. તો અહીંયા મેં જે સેન્ડવિચ બનાવવા માટેનું ગ્રીલ મશીન આવે છે એ લીધું છે. તો એકદમ સરસ રીતે ગરમ થઈ જાય પછી એની અંદર આપણે ગ્રીલ સેન્ડવિચ છે એ મૂકી દઈશું. તો હવે અહીંયા મેં ગ્રીલ સેન્ડવિચને મૂકી દીધી છે અને હવે આપણે આ મશીન બંધ કરી અને 2 મિનિટ માટે એને ચડવા દઈશું. જોઈ શકો છો કે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રીલ સેન્ડવિચ છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રીલ સેન્ડવિચ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણી સેન્ડવિચ છે બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને હવે આપણે કટ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રીલ સેન્ડવિચ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ બોમ્બે સ્ટાઇલ ગ્રીલ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપીથી એક વખત અચૂકથી આ ગ્રીલ સેન્ડવિચ બનાવજો. ઘરમાં ખાવાની ખૂબ જ મજા આવશે અને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.